આજે તો બહાર નીકળી ગયા, એવું વિચાર્યું કે નવનીતના ખીચા ખાલી કરી નાખી. એટલે શોપિંગ કરવા મેં તો લઈ જાઓ એટલે મસ્ત મને શોપિંગ કરવા લેવા, થોડું ઘર વખરીની શોપિંગ કરી નાખી, થોડાક નાસ્તાની કરી લીધું અને નાસ્તો પણ લઈ લીધો. સરસ નાસ્તો લઈ લીધો. જોયું હેપી થતો. નવનીત હજી બિલ જ દેતા હતા. બિલ દેતા બહાર નીકળીને એ એવું વિચારતા હતા કે આજે તો મારા ખીચા હું આ બધું મન ખાલી કરી દેશે. એના કરતાં હાલો જલ્દી હવે અને ઘરે લઈ જઈ પાછી. આટલું બધું શોપિંગ કરી લીધું હતું. નાસ્તો બહુ ઝાઝો લઈ લીધો હતો સરસ. અને નાસ્તો લઈને પાછા અમે ઘર તરફ જવા નીકળી ગયા. વળી યાદ આવ્યું કે એક બે કામ છે, હજી વસ્તુ લેવાની બાકી છે. એટલે મેં તો હજી હાલો આપણે ગામમાં જવાનું છે. તો કે હજી કેટલુંક લેવું છે? ના હજી આપણે ગામમાંથી ઘણું લેવાનું છે. એટલે એને લઈ ગઈ હું ગામમાં અંદર. ત્યાં પહોંચી અને અહીંથી આપણે થોડુંક અમથું કપડાં ધોવાનું લિક્વિડ ને એવું બધું લેવાનું હતું, એ લઈ લીધું. એ લઈ અને ઘરે જવા અમે નીકળી ગયા. કેમ કે હવે નવનીતા પૂછ્યું કે હવે બધું તારે આવી ગયું છે ને? મેં આ બધી શોપિંગ કરી લીધી છે, હવે હાલો આપણે ઘરે વયા જાય. અને જયું તો સરસ હેપી થતો હતો. ને ફાઇનલી અમે અમારી શેરીમાં પહોંચી ગયા. કેમ કે હવે હાલો જલ્દી ઘરે પહોંચીને જો બધો ઢગલો કરીને બેઠા હતા. નાસ્તો એટલો બધો લઈ આવ્યા હતી, વાત જ ન પૂછો. જયુભાઈ કે આ ખાવું ઓલું ખાવું, પણ મેં એમ કીધું કે ધીરે ધીરે બધો નાસ્તો કરવાનો, અને તમારા લોકોને નાસ્તો કરો તો આવી જાજો મારા ઘરે. નાસ્તાની તો એક થેલી આખી થઈ હતી અને એક આપણે ઘરની થોડીક વસ્તુ લેવાની હતી એટલે એની એક થેલી થઈ ગઈ હતી. એટલે નાસ્તામાં તો આપણે બધી સારી સારી આઈટમ જ લીધી છે. તમને લોકોને શું શું ભાવે છે, તમે ક્યાંથી નાસ્તો લ્યો છો એ જરી કોમેન્ટમાં કહેજો. અમારે તો સરસ અહીંયા ધ્રોલમાં રઘુવંશી મોલવાળા છે, અહીંયા બહુ મસ્ત મસ્ત નાસ્તો બધો મળે છે. એટલે આપણે તો ત્યાંથી જ ગયા હતા નાસ્તો લેવા અને સરસ નાસ્તો લઈ આવ્યા હતા. જો ઘરની કેટલી વસ્તુ જરૂરિયાત હતી એ લઈ આવ્યા હતા. તો નાસ્તો લેવા એટલે આપણે થોડો ઘણો તો નાસ્તો કરવો જ પડે, આપણે મેળા આવે ને. એટલે સરસ નાસ્તાની પ્લેટ ભરી લીધી હતી અને સરસ આપણે નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને સાંજે મસ્ત મજાનું જમ્યા, સરસ જમી અને અમે અમારા રૂમમાં આવી ગયા છીએ. અને યુટ્યુબમાં ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો અને એ ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લેજો. હાઉ ડાયરા ને માદેવર. જય માતાજી.